નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપની ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ડિપ્લોમા મિકેનિકલ 5th સેમમાં થર્મલ એન્જિનિયરિંગ 2 જે તમને ઓફર કરવામાં આવે છે અને ઓલમોસ્ટ તમારો હવે ન્યૂ સિલેબસ ચાલી રહ્યો છે, એટલે ન્યૂ સિલેબસની પેટર્નમાં તમે સ્ટડી કરી રહ્યા છો। તો આજે આપણે જે થર્મલ એન્જિનિયરિંગ 2 છે, થર્મલ એન્જિનિયરિંગ 2 માં જે આગળ કયા ટોપિક્સ આવવાના છે જે આપણે નેક્સ્ટ વિડિયોમાં આપણે એ કરી ચૂક્યા છે। તો આપણે આજે ફર્સ્ટ ઓફ ઓલ જે થર્મલ એન્જિનિયરિંગ 1 નું જે પહેલું ચેપ્ટર છે આઈસી એન્જિન, તો આઈસી એન્જિનમાં આપણે જે મેઇન આપણો જે કન્સેપ્ટ છે કે આઈસી એન્જિન એટલે કે ઇન્ટરનલ કમ્બશન એન્જિન, એમાં કયા ટોપિક્સ છે એ ટોપિક્સ આપણે હવેના વિડિયોમાં આપણે કવર કરવાનો ટ્રાય કરીશું। ફર્સ્ટ ઓફ ઓલ આજે 1.1 એટલે કે ઇટ મીન્સ આઈસી એન્જિન આપણે કન્સેપ્ટ, ક્લાસિફિકેશન અને વર્કિંગ પ્રિન્સિપલ આપણે અને ટર્મિનોલોજી આપણે જોઈશું। તો આપણે આપણા નેક્સ્ટ વિડિયોમાં નેક્સ્ટ સ્ટેપમાં જઈશું કે આ ઇન્ટરનલ કમ્બશનની આ ટેક્સ્ટ બુક છે જે આરકે રાજપૂત છે, ઇટ મીન્સ કે આ રેફરન્સ બુક છે। તો ફર્સ્ટ ઓફ ઓલ તમે અતુલ પ્રકાશનની બુક પણ પ્રિફર કરી શકો છો, આરએસ કોડિંગની બુક પણ પ્રિફર કરી શકો છો, એટલે તમે ઓલમોસ્ટ રેફરન્સ બુક તમારા સેમ જ હોય છે। ફર્સ્ટ ઓફ ઓલ આપણે ઇન્ટરનલ કમ્બશનમાં જઈશું આપણે આગળ। તો ઇન્ટરનલ કમ્બશન ઇન્ટરનલ કમ્બશન એન્જિન, ઓકે। આપણે હવે આપણું ચેપ્ટરનું નામ શું છે કે ઇન્ટ્રોડક્શન ઇન્ટરનલ કમ્બશન એન્જિન, એટલે ચેપ્ટર હવે આઈસી એન્જિન ચેપ્ટર જ છે। આમાં જે ટોપિક છે ટોપિક આપણે કવર કરીશું। ફર્સ્ટ ઓફ ઓલ પહેલો ટોપિક શું છે કે હીટ એન્જિન, કે હીટ એન્જિન શું છે આપણે તમે આમાં જોઈ શકો છો। હીટ એન્જિન તો કે any type of engine or machine which delivers heat energy from the combustion of fuel and any other source and convert their energy into mechanical work terms in heat engine। એટલે કે હીટ એન્જિન છે શું કે હીટ એન્જિન જે કમ્બશન છે એટલે કે ફ્યુઅલ અને અધર સોર્સને એ હીટ એનર્જીમાંથી મિકેનિકલ એનર્જીમાં એને ટ્રાન્સફર કરે છે, એ એટલે હીટ એન્જિન। એટલે કે તમારી જે હીટ છે એને મિકેનિકલ વર્કમાં એને ટ્રાન્સફર કરે છે। ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોવા જઈએ તો કે બે પ્રકારના કમ્બશન એન્જિન આવે છે કે એક્સટર્નલ કમ્બશન એન્જિન અને ઇન્ટરનલ કમ્બશન એન્જિન, જે આપણે આઈસી એન્જિન તો જરાય લેવા દેવા નથી, આપણે એ ટોપિક કવર નથી કરતા। હવે સી જો આપણે જઈશું એના ક્લાસિફિકેશન, આ છે આપણે હીટ એન્જિનનું ક્લાસિફિકેશન છે જે ઓલમોસ્ટ તમને નથી કામમાં આવશું। પછી આપણે એક વાર જોઈએ કે એડવાન્ટેજ જોઈ લઈએ તો કે ઓવરઓલ એફિશિયન્સી હાઈ છે, ગ્રેટર મિકેનિકલ એ છે। પછી વેટ એન્ડ પાવર રેશિયો આ જનરલી લો છે અને જનરલી લોઅર ઇનિશિયલ કોસ્ટ, એટલે કોસ્ટ પણ તેની ઓછી છે। હવે આપણે જોવા જઈએ ને કે ફર્સ્ટ ઓફ ઓલ ડેવલપમેન્ટ ઓફ આઈસી એન્જિન, જે તમને નથી જ કામ ડેવલપમેન્ટ આઈસી એન્જિન એમને આપણે કહે છે કે 1992માં આ એન્જિન ડિઝાઇનની શરૂઆત થયેલી। ફર્સ્ટ ઓફ ઓલ આપણે જે મેઇન ટોપિક છે આપણો એ ક્લાસિફિકેશન ઓફ આઈસી એન્જિન। હવે આપણે જે એ કરીશું ક્લાસિફિકેશન ઓફ આઈસી એન્જિન। તો ફર્સ્ટ ઓફ ઓલ પહેલો ટોપિક કયો છે કે એકોર્ડિંગ ટુ સાયકલ ઓફ ઓપરેશન, એટલે કે આઈસી એન્જિનમાં કયા પ્રકારની સાયકલ આવે છે તેના વિસ્ફોટ કેવો હોય છે। તો ફર્સ્ટ ઓફ ઓલ જોવા જાય તો કે 2 સ્ટ્રોક સાયકલ એન્જિન અને 4 સ્ટ્રોક સાયકલ એન્જિન આવે છે આઈસી એન્જિનમાં। ત્યારબાદ જોવા જઈએ તો સેકન્ડ નંબરનું છે કે એકોર્ડિંગ ટુ સાયકલ ઓફ કમ્બશન। સાયકલ ઓફ કમ્બશનમાં તમે જોવા જઈએ તો કે ઓટો સાયકલ અને ડીઝલ સાયકલ ઓલમોસ્ટ તમે 5th સેમમાં આવી ગયા છો। તો 5th સેમમાં તમને હવે તમે જે હાયર સ્ટડી નથી કરવાના, જેમ કે તમે ડિગ્રી નથી કરવાના અને તમે પ્લેસમેન્ટ એટલે કે તમારા કોલેજમાં પ્લેસમેન્ટ આવે તો પ્લેસમેન્ટ થ્રુ તમે હવે આગળ જોબ કરવા માંગો છો તો તમારે ઓલમોસ્ટ ઇન્ટરવ્યુમાં આ ક્વેશ્ચન વધારે પૂછવામાં આવે છે કે પેટ્રોલ એન્જિન કઈ સાયકલ પર વર્ક કરે છે અને ડીઝલ એન્જિન કઈ સાયકલ પર વર્ક કરે છે। તો બેઝિકલી જે આપણું પેટ્રોલ એન્જિન છે એ આપણા ઓટો સાયકલ પર વર્ક કરે છે અને આપણું ડીઝલ એન્જિન છે એ આપણે ડીઝલ સાયકલ અને ડ્યુઅલ સાયકલ પર વર્ક કરે છે। એટલે કે ફર્સ્ટ ઓફ ઓલ ક્લાસિફિકેશન પણ ઘણું ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે ઓટો સાયકલ અને ડીઝલ સાયકલ એ તમે ઓલમોસ્ટ થર્મોડાયનામિક્સમાં ભણી ચૂક્યા છો, એટલે તેને આપણે એક્સપ્લેન કરવાની જરૂર નથી, એટલે આ વસ્તુ તમે ધ્યાનમાં રાખજો। પછી ત્યારબાદ છે થર્ડ નંબર કે એકોર્ડિંગ ટુ એરેન્જમેન્ટ ઓફ સિલિન્ડર, એટલે કે સિલિન્ડરની પોઝિશન પ્રમાણે। તો ફર્સ્ટ ઓફ ઓલ છે કે સિંગલ સિલિન્ડર છે, તમે જોયું આ સિંગલ સિલિન્ડર છે, પછી ઇનલાઇન સિલિન્ડર છે,
એ સિંગલ સિલિન્ડર એટલે કે એમાં સિંગલ સિલિન્ડર હોય છે, ઇનલાઇન હોય, તમારી જે પોઝિશન હોય છે એ તમારી સ્ટ્રેટ હોય છે. પછી આ વી એન્જિન, એ વી એન્જિન એ શેપ તમારે એની શેપ વી એન્જિનમાં હોય છે. આપણે ઓલમોસ્ટ જેટલી પણ સ્પોર્ટ્સ ગાડી હોય છે એનું બધા એન્જિન વી એન્જિનમાં હોય છે, એટલે કે તમે વી એન્જિન નામ સાંભળ્યું હશે. ત્યારબાદ છે કે અપોઝ સિલિન્ડર, એટલે કે સિલિન્ડરની ડાયરેક્શન છે એ સેમ હોય, સિલિન્ડરની ડાયરેક્શન છે એ એપોઝિટ હોય. તમે જોઈ શકો છો કે આ સિલિન્ડર છે, આ સિલિન્ડર છે, એની ડાયરેક્શન ઓપોઝિટ છે. આ ડબલ્યુ એન્જિન છે, એટલે કે જેનો ડબલ્યુ એન્જિનમાં એવું એ હોય. પછી આ છે અપોઝડ પિસ્ટન, એટલે પિસ્ટનની ડાયરેક્શન સેમ છે, એમાં પિસ્ટન ડાયરેક્શન અલગ હતી, એમાં પિસ્ટન ડાયરેક્શન સેમ છે. ત્યારબાદ છે રેડિયલ એન્જિન, કે રેડિયલ એન્જિન તમે સર્કલમાં હોય છે. ઓલમોસ્ટ આ રેડિયલ એન્જિન એરક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીમાં વધારે વપરાય છે, એટલે કે એરક્રાફ્ટમાં વધારે વપરાય છે. ત્યારબાદ આ એનું એ છે જે આપણે એ નથી. ત્યારબાદ છે આપણી જોડે એકોર્ડિંગ ટુ ધેર યુઝ, એટલે કે આઈસી એન્જિનના યુઝ પ્રમાણે જોવા જઈએ ને તો કે આપણે સ્ટેશનરી એન્જિન આવે, મરીન એન્જિન આવે, એરો એન્જિન આવે, પોર્ટેબલ એન્જિન આવે અને ઓટોમોબાઈલ એન્જિન આવે. કયા કયા આવે? સ્ટેશનરી એન્જિન, મરીન એન્જિન, એરો એન્જિન, પોર્ટેબલ એન્જિન અને ઓટોમોબાઈલ એન્જિન આવે. પછી ફિફ્થ છે આપણે એકોર્ડિંગ ટુ સ્પીડ એન્જિન, કે સ્પીડમાં જોવા જઈએ તો કે લો સ્પીડ એન્જિન આવે, હાઈ સ્પીડ એન્જિન આવે અને મીડિયમ સ્પીડ એન્જિન આવે, એટલે આ સ્પીડ પ્રમાણે. 6 નંબરનો છે કે એકોર્ડિંગ ટુ મેથડ ઓફ ઇગ્નિશન, તો કે સ્પાર્ક ઇગ્નિશન અને કમ્પ્રેસર ઇગ્નિશન. કઈ છે આપણે? સ્પાર્ક ઇગ્નિશન અને કમ્પ્રેસર ઇગ્નિશન. આ બહુ મહત્વની વસ્તુ છે કે સ્પાર્ક અને કમ્પ્રેસર કયા કયા એન્જિનમાં આવે. તો બેઝિકલી આપણે સ્પાર્ક છે એ સ્પાર્ક આપણા પેટ્રોલ એન્જિનમાં આવે અને કમ્પ્રેસર છે એ આપણે ડીઝલ એન્જિનમાં આવે છે, જે આપણે આગળ ડિટેલમાં સ્ટડી કરીશું કે સ્પાર્ક ઇગ્નિશન શું છે અને કમ્પ્રેસર ઇગ્નિશન શું છે. 7th નંબરનો છે આપણે કે એકોર્ડિંગ ટુ મેથડ ઓફ કુલિંગ. આપણે મેથડ ઓફ કુલિંગમાં જોવા જઈએ ને તો બે પ્રકારના આવે છે, એર કુલ આવે છે અને વોટર કુલ, કે કુલિંગ સિસ્ટમ પ્રમાણે એસી એન્જિન જોવા જાય તો. પછી આપણે 8 નંબરનો ટોપિક છે આપણે કે એકોર્ડિંગ ટુ મેથડ ઓફ ગવર્નિંગ. તો કે ગવર્નિંગમાં 3 પ્રકારની આવે છે, ક્વોલિટી ગવર્નિંગ, ક્વોન્ટિટી ગવર્નિંગ અને હીટ એન્ડ મિસ ગવર્નિંગ. એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટી ગવર્નિંગ ઓલમોસ્ટ તમને જીટીમાં પણ ઘણી વખત પૂછાય છે થર્મલ એન્જિનિયરિંગ 2 ના પહેલા સિલેબસ પ્રમાણે. એટલે કે ક્વોલિટી એન્જિનિયરિંગ શું છે અને ક્વોન્ટિટી એન્જિનિયરિંગ શું છે એનો ડિફરન્સ પૂછવામાં આવે છે. ત્યારબાદ છે 9th માં આપણે કે એકોર્ડિંગ ટુ વાલ એરેન્જમેન્ટ, એટલે કે વાલની એરેન્જમેન્ટ પ્રમાણે. તો જોવા જઈએ તો કે ઓવરહેડ વાલ આવે, ટી હેડ આવે, એલ હેડ આવે અને એફ હેડ આવે. એટલે કે જે વાલ આપણે હોય છે કે આઈસી એન્જિનમાં 2 પ્રકારના વાલ હોય છે, કે ઇનલેટ વાલ અને આઉટલેટ વાલ. એના બેઝ પર એ હોય છે આખું. તો કે વાલની એરેન્જમેન્ટ કયા પ્રકારની છે એ પ્રકારના પણ આઈસી એન્જિન યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો 10th કે નંબર ઓફ સિલિન્ડર. કહ્યું છે કે એકોર્ડિંગ ટુ નંબર ઓફ સિલિન્ડર, સિંગલ સિલિન્ડર એન્જિન આવે અને મલ્ટી સિલિન્ડર એન્જિન આવે છે. ઓલમોસ્ટ મલ્ટી સિલિન્ડર એન્જિનનો યુઝ આપણે વધી ગયો છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોવા જોઈએ ને કે આ 11 નંબરનો છે. તો કે લાસ્ટમાં આપણે કે એકોર્ડિંગ ટુ ઇન્ટેક પ્રોસેસ. ઇન્ટેક પ્રોસેસમાં તમે જોવા જઈએ તો કે એક નેચરલી આવે, એક ટર્બોચાર્જ આવે અને આપણે સુપરચાર્જ આવે છે. એટલે કે ટર્બોચાર્જ સુપરચાર્જ આપણે નામ સમજવું છે કે ટર્બોચાર્જર છે, સુપરચાર્જર છે. એ તમારે ઇન્ટેક પ્રોસેસ છે જે આપણી એર હોય છે એ એરને બૂસ્ટ કરવા માટે આ વસ્તુ વપરાય છે. એટલે કે સુપરચાર્જમાં હોય છે કે ઇન્ટેક પ્રેશર ઇઝ ઇન્ક્રીઝ્ડ વિથ કોમ્પ્રેસર ડ્રાઈવર વિથ એન્જિન ક્રેન્કશાફ્ટ. એટલે કે ક્રેન્ક એટલે કે ઇન્ટેક જે એર હોય છે એટલે કે ઇન્ટેકની એર જે છે ને એ પ્રેશર ઇન્ક્રીઝ કરવા માટે જે કોમ્પ્રેસર છે ને કોમ્પ્રેસર ડ્રિવન ઓફ ધી ક્રેન્કશાફ્ટ, એટલે ક્રેન્કશાફ્ટ દ્વારા એને એ કરવામાં આવે છે. અને ટર્બોચાર્જમાં ટર્બોચાર્જનું એક નવું એ હોય છે. ત્યારબાદ જોવા જઈએ તો આપણે કે એકોર્ડિંગ ટુ ફ્યુલ એમ્પ્લોયડ, એટલે કે ફ્યુલ એમ્પ્લોયડમાં તમે જોવા જાઓ ને તો કે એકોર્ડિંગ ટુ ફ્યુલ એમ્પ્લોયડ. તો કે ઓઇલ એન્જિન આવે, ગેસ એન્જિન આવે, એલપીજી એન્જિન આવે, ડ્યુઅલ એન્જિન આવે, પેટ્રોલ એન્જિન આવે, કેરોસીન એન્જિન આવે, આલ્કોહોલ એન્જિન આવે, ગેસોલિન આવે. ત્યારબાદ આપણે જોવા જઈએ ને તો કે મેથડ ઓફ ફ્યુલ ઇનપુટ ઓફ એસઆઈ એન્જિન, કાર્બોરેટેડ મલ્ટી પોઈન્ટ ફ્યુલ ઇન્જેક્શન અને ટોટલ બોડી ફ્યુલ. એટલે એમ્પ્લીફાય એન્જિન અને કાર્બોરેટર એન્જિન એ ઓલમોસ્ટ તમને ડિફરન્સ પૂછાય છે કે એમ્પ્લીફાય શું છે અને કાર્બોરેટર શું છે. ત્યારબાદ આપણે જોઈએ તો કે એપ્લિકેશન ઓફ આઈસી એન્જિન, એપ્લિકેશન ઓફ
આઈસી એન્જિન. હવે ટોપિક છે 2.4 એપ્લિકેશન ઓફ આઈસી એન્જિન. તો કે આઈસી એન્જિનની એપ્લિકેશન કે છે એક રોડ વ્હીકલ્સ, એટલે કે આપણા જે વ્હીકલ્સ છે જેમ કે આપણે સ્કૂટર છે, મોટરસાયકલ છે, કાર છે, ટ્રક છે, બસીસ છે, એમાં થાય છે. પછી એરક્રાફ્ટ એન્જિનમાં થાય છે, પછી લોકોમોટિવ્સમાં થાય છે, પછી સિવિલ કન્સ્ટ્રક્શન હોય છે એમાં આપણે સ્ક્રેપર છે, બુલડોઝર છે, પાવર સોઇલ છે એમાં આવે છે. પછી પમ્પિંગમાં થાય છે, પછી સિનેમ્સમાં થાય છે, પછી હોસ્પિટલમાં થાય છે અને સર્વર ઇન્ડસ્ટ્રી એપ્લિકેશનમાં થાય છે. અને ઓલમોસ્ટ જે આપણી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી છે તેમાં પણ તેનો ઉપયોગ થાય છે. પછી જોવા જઈએ તો કે આગળ આપણે જેના એ છે જેના આપણે બેઝિક જેના પાર્ટ્સ છે કે ડિફરન્ટ પાર્ટ્સ ઓફ આઈસી એન્જિન જે આપણે નેક્સ્ટમાં કવર કરીશું. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ખાલી લાસ્ટમાં એકવાર જોઈ લઈએ કે તેના કયા કયા પાર્ટ્સ છે. તો જોવા જઈએ તો કે એક સિલિન્ડર છે, સિલિન્ડર હેડ છે, પિસ્ટન છે, પિસ્ટન રિંગ છે, ગર્જન પિન છે, કનેક્ટિંગ રોડ છે, ક્રેન્કશાફ્ટ છે, ક્રેન્ક છે, એન્જિન બેરિંગ છે, ક્રેન્ક કેસ છે, ફ્લાયવ્હીલ છે, ગવર્નર છે અને વાલ ઓપરેટિંગ સિસ્ટમ છે. આ પ્રકારના એના પાર્ટ્સ છે. જો તમને આ વિડીયોમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સપોર્ટ કરો. થેન્ક્સ ફોર વોચિંગ.